જયેશભાઈ, તમને સ્ટાર્ટ કરવું હોય તો કરી શકો. પ્રણામ સૌને. આજે આપણે દિવાળી પર્વ ઉપરનો સ્વાધ્યાય અને સત્સંગ આ ક્લાસમાં આપણે કરવાના છે. દિવાળી આવી રહી છે આપણી, અને જૈન ધર્મમાં દિવાળીનું શું મહત્વ છે અને શા માટે આપણે દિવાળીની ઉજવણી કરીએ છીએ તેની વાત આજના આપણા આ ક્લાસમાં કરીશું. તો સૌ પહેલા આપણે સ્ટાર્ટ કરશું નવકાર મહામંત્રથી બધા સાથે. ઓમ નમો અરિહંતાણમ, ઓમ નમો સિદ્ધાણમ, ઓમ નમો આયર્યાણમ, ઓમ નમો વજ્જાયાણમ, નમો લોયે સવસાહૂણમ, એસો પંચનમુકારો સવ્વ પાવપણાસણો મંગલાણમ ચ સવ્વેસિમ પડમમ હવૈ મંગલમ. મંગલમ ભગવાન વીરો, મંગલમ ગૌતમ પ્રભુ, મંગલમ સ્થૂલિભદ્રાત્યા જૈન ધર્મોસ્તુ મંગલમ. અંગૂઠે અમૃત વસે લબ્ધિતણા ભંડાર, શ્રી ગુરુ ગૌતમ સમરિયે મન વાંછિત ફલદાતાર, મન વાંછિત ફલદાતાર. દિવાળીનો તહેવાર જૈન ધર્મમાં દિવાળી પર્વ કહેવામાં આવે છે. દિવાળી કે દીપાવલી બંનેનો મીનિંગ સરખો જ છે. જેમાં દીવા પ્રગટાવવામાં આવે, લાઇટ અને રોશની કરવામાં આવે, તેને દીપાવલી કે દિવાળી પણ કહીએ છીએ. પણ આ બધા પાછળનો હેતુ શું છે? જૈનિઝમમાં ભગવાન મહાવીર સ્વામી મોક્ષે પધાર્યા દિવાળીના દિવસે મિડનાઇટે, મધ્યરાત્રિએ. તેથી કરીને દિવાળીની આરાધના, દિવાળી પર્વ ઉજવવામાં આવે છે. હિન્દુઇઝમમાં ભગવાન રામચંદ્રજી જ્યારે 14 વર્ષ વનવાસ ગયા અને લંકાની અંદર રાવણ સાથે યુદ્ધ થયું અને એ યુદ્ધની અંદર તેમનો વિજય મેળવી અને પાછા અયોધ્યા આફ્ટર 14 યર્સ, 14 વર્ષે પધારી રહ્યા છે, 14 વર્ષ પછી પધારી રહ્યા છે. અને અયોધ્યાના સમગ્ર નગરજનો અને અયોધ્યાના બધા લોકોએ રામચંદ્રજી પધારે છે તેના સેલિબ્રેશનમાં ખૂબ અયોધ્યાની અંદર રંગોળી કરી, દીવડાઓ પ્રગટાવ્યા અને મહોત્સવ કર્યો. તેથી કરીને હિન્દુ ધર્મમાં પણ દિવાળી પર્વ એ રીતે પણ ઉજવવામાં આવે છે. રામચંદ્રજી એ જૈન ધર્મમાં પણ તેઓ એમનો જીવન ચરિત્રની વાતો આવે છે આપણા સ્ક્રિપ્ચર્સની અંદર. અને રામચંદ્રજી એ પણ મોક્ષ પ્રાપ્ત કર્યો છે, એટલે આપણે નમો સિદ્ધાણમ બોલીએ છીએ, તો રામચંદ્રજીને પણ વંદન કરીએ છીએ. તો તેથી કરીને રામચંદ્રજીનો મહિમા જૈન ધર્મમાં પણ ખૂબ ગવાયો છે. ઇવન જૈન ધર્મમાં રામચંદ્રજીની ઉપર આખી રામાયણ મહાકથા, એની બુક્સ, એનો આખું સ્ક્રિપ્ચર્સ આપણી પાસે જૈન રામાયણમાં પણ આવે છે, રામચંદ્રજીની વાતો. તેથી કરીને જૈન ધર્મ અને હિન્દુ ધર્મ બંનેમાં રામચંદ્રજીનો મહિમા તો છે જ, પણ સાથે શીખ ધર્મમાં પણ રામચંદ્રજીનો પણ મહિમા ગવાયો છે. અને શીખિઝમમાં પણ દિવાળી ઉજવવામાં આવે છે, કારણ કે એમના જે ગુરુ હતા તેઓને પણ શહીદ થયા, તેઓને પણ એમનું એક પાછા આવ્યા એટલે સેલિબ્રેશન કર્યું લોકોએ. અને તેથી કરીને એ રીતે શીખ ધર્મમાં પણ દિવાળીની ઉજવણી કરવામાં આવે છે.
હું આગળ સમજાવું છું એ પહેલા મારી સાથે દર્શના પણ છે, એટલે કદાચ કોઈને ગુજરાતીમાં થોડું ઘણું ન ખબર પડતી હોય તો દર્શના પણ સાથે આજે આપણી સાથે ઇંગ્લિશમાં થોડી વાત પણ કરશે, સમજાવશે. Thank you, Jayeshbhai. Diwali is a festival of light. It's also known as Deepavali. It's a way to light up your life. It's an important festival in three religions: Jainism, Sikhism, and Hinduism. For Jains, it's a day where Bhagwan Mahavir went to moksha. For Hinduism or Hindus, it's a day when Ramchandra Bhagwan went to Vanvas for 14 years. He came back after 14 years, and it's seen as a celebration. And for Sikhism or Sikhs, it's when Guru Har Gobind was released from prison. જયેશભાઈ તમને પાછું આપું છું સર. ના ફાઇન. એટલે આપણે જૈન ધર્મમાં પણ દિવાળીનું જે મહત્વ છે એ આપણે હવે સમજીશું કે કેમ બધા દિવસો દિવાળીના જે છે. આમ દિવાળીનો દિવસ આખા વર્ષનો એક જ કહેવાય છે, પણ એની સાથે આગળથી એનું સેલિબ્રેશન થાય, એટલે 5 દિવસ આપણે એને ઉજવીએ છીએ. તો દિવાળીનો ફર્સ્ટ ડે આવે છે 11સ, અને દિવાળીનો લાસ્ટ ડે એટલે કે દિવાળી રિયલ દિવાળી દિવસ એ અમાવસ્યાના દિવસે હોય છે. તો ફર્સ્ટ ડે 11સથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો જૈન ધર્મમાં 11સ નો દિવસ એ આરાધનાનો દિવસ છે, અને તેથી કરીને આપણે દિવાળી પર્વની ઉજવણી આરાધનાની શરૂઆત 11સથી એમ આરાધનાનો દિવસ હોવાથી કરવામાં આવે છે. અને એ દિવસે પણ આપણે ઘરની અંદર રંગોળી હોય, દીવડા હોય તે પણ પ્રગટાવતા હોય છે, રંગોળી કરતા હોઈએ છીએ. ઘરની અંદર બધી જગ્યાએ એકદમ સ્વચ્છ અને ચોખ્ખું કરી અને આપણે સારું જમવાનું વગેરે પણ બનાવતા હોય છે. તો એ 11સના દિવસે હોય છે. અને આરાધનાનો દિવસ છે એ દર્શન કરવા જઈએ, પૂજા કરવા જઈએ, પરમાત્માની ભક્તિ કરીએ. કારણ કે દિવાળી પર્વ એ ના બધા દિવસો ઉત્સાહ, આનંદ અને આપણા જીવનમાં અને પરિવારની અંદર ખૂબ સરસ રીતે દિવાળી પર્વનું સેલિબ્રેશન થાય તે માટે 11સથી એની ઉજવણી કરીએ છીએ. સેકન્ડ ડે 12સ છે. 12સના દિવસે આપણે એમ કહેવાય છે વાઘ બારસ, એમ દિવાળીની બારસને વાઘ બારસ કહેતા હોઈએ છીએ. આપણે ત્યાંને વાક બારસ એટલે કે વચન, વાણી અને જ્ઞાન. તો કે જ્ઞાનની વૃદ્ધિ થાય અને આપણી વાણી સારી બને, એટલે કે આપણે બધા સાથેનો વ્યવહાર સારો બને, અને તેના માટે આપણે પરમાત્માના દર્શન, પૂજા, ભક્તિ કરીએ. અને એ દિવસે પણ સાંજના દીવડાઓ પ્રગટાવવાના હોય, બધી જગ્યાએ મૂકતા હોઈએ છે. અને એ દીવાની રોશની આપણા જીવનની અંદર જ્ઞાન આપે, આપણા અંદરમાંથી ડાર્કનેસ કે અંધકાર હોય કે અજ્ઞાનતા હોય એ દૂર થાય. તેના માટે વાક બારસ અને માતા સરસ્વતી માતા, લક્ષ્મી માતા તેમને પણ પ્રાર્થના કરતા હોઈએ છે કે અમારા જીવનમાં સારા વિચાર મળે, સારા ભાવ મળે, અને અમે અમારી શક્તિથી સારા કામ કરીએ તેવા ભાવ સાથે વાક બારસની આરાધના અને એ દિવસની ઉજવણી કરીએ છીએ. તો ફર્સ્ટ 2 ડેની વાત કરી, 11સ અને 12સ. તો હવે દર્શના કહેશે, પછી હું 13સ કેમ આપણે કરીએ છીએ, ત્રીજો દિવસ જેને ધનતેરસ પણ આપણે નામ આપીએ છીએ. તો આપણા જૈન ધર્મ પ્રમાણે ધનતેરસ શું છે તેની વાત કરું છું. Thank you. So for Jains, we celebrate Diwali over 5 days. It starts on Agyaras, and this is a day when everyone or most households do rangolis, like divas. Divas are lit to have light in your life and become pure. The next day is Baras, or otherwise known as Wag Baras, and it's a day when you gain knowledge, you like
Divas again. Divas are lit to get rid of any darkness and let pure knowledge enter into your life. જયેશભાઈ. યસ. અને થર્ડ ડે છે ધનતેરસ. આ બધા દિવસો 5 દિવસ આપણા, જ્યારે હું ઇન્ડિયામાં હતો ત્યારે મને યાદ છે કે સવારના આ દિવસોની અંદર બધાના ઘરે બધા વહેલા ઉઠી જાય, લગભગ 4 વાગે 5 વાગે ઉઠી જાય. ઘરમાં સવારના વહેલા પણ દીવા ને બધું કરે, નાહીને શુદ્ધ વસ્ત્ર પહેરીને ભગવાનની પાસે પ્રાર્થના કરે. અને ઘણા બધા ઘરેથી સવારના 5 વાગે 5:30 વાગે દેરાસરે કે મંદિરમાં કે બધે જવા દર્શન કરવા જાય. ઇવન પાછા આવે તો ગરીબો બેઠા હોય તે લોકોને દાન આપે, અથવા તો મીઠાઈ આપે, અથવા તો પ્રસાદ આપે, ફ્રૂટ આપે. એ રીતે આપણે જેમ સેલિબ્રેશન કરીએ છીએ એમ જે લોકોની પાસે પૈસા નથી, તકલીફ છે, તો એ લોકો પણ આવા દિવસોની અંદર જો એ મંદિરમાં દેરાસરે જતા બારે બેઠા હોય તો લોકોને દાન આપતા હોઈએ છે. અને એ રીતે એમના જીવનમાં પણ એમ થાય છે કે આ મોટા દિવસો છે અને ભગવાનના દર્શન કરવા જે ભાઈ બહેનો આવશે તો અમને પણ કંઈક અમારું પણ ધ્યાન રાખશે, તો લોકોને પણ ખૂબ આનંદ થાય છે. અને એ લોકો પણ વહેલા ભગવાનના દેરાસરે કે આજુબાજુ બારે આવીને બેઠા હોય તો રસ્તામાં એ બધાને પણ આપણે દાન કરતા હોઈએ. તો આ બધું એક એવો દિવાળી પર્વ છે કે એ આપણો રાષ્ટ્રીય, એટલે કે પૂરા હિન્દુસ્તાનની અંદર બધી જગ્યાએ એનું સેલિબ્રેશન થતું હોય છે. હવે આપણે બધા ઇન્ડિયાથી બહાર નીકળી ગયા, ઓવરસીઝ જ્યાં જ્યાં પણ આપણે જઈએ છીએ તો ત્યાં પણ આપણું જે આ ફેસ્ટિવલ છે, દિવાળી છે, એને ક્યારેય લગભગ ભૂલતા નથી. પણ આ 5 દિવસ જે સેલિબ્રેશનના હોય છે એમાંથી ઇમ્પોર્ટન્ટ આપણે દિવાળીના દિવસે વધારે બધા લોકો, કે ન્યૂ યરના દિવસે બધા લોકો વધારે આપણે દેરાસરે જતા હોઈએ છીએ કે દર્શન પૂજા કરતા હોઈએ છીએ. પણ આમ તો 5 દિવસ તો એવા દિવાળીના જ ગણવામાં આવે છે. એટલે એમ 2 દિવસની જે વાત કરી એમ થર્ડ ડે જે ધનતેરસ છે, તો એ દિવસનું સેલિબ્રેશન કેમ કરીએ છીએ? તો ધનતેરસ, જૈન ધર્મ પ્રમાણે ધનતેરસનું શું મહત્વ છે? તો હિન્દુઇઝમમાં અને બધામાં અને આપણા જૈનોમાં પણ ધનતેરસમાં લગભગ બધા ધન એટલે કે લક્ષ્મીજી, ધન એટલે કે સિલ્વર કોઇન્સ હોય કે પેન્ટ્સ હોય કે પૈસા હોય કે એ બધાને આપણે ભગવાનની પાસે રાખી કે લક્ષ્મી દેવી પાસે રાખી અને ત્યાં મૂકીએ. પછી એને આપણે લગભગ આપણે જોઈએ છે કે પૈસાને પછી પાણીમાં કે દૂધની અંદર ધોતા હોઈએ, એને કંકુના તિલક કરતા હોઈએ, એને ધનની પૂજા, લક્ષ્મીની પૂજા ત્યાં વધારે આ રીતે બધા લોકોના માઇન્ડમાં એમ જ સેટ થઈ ગયું હોય કે આ દિવસે ધનની પૂજા કરવી જોઈએ, લક્ષ્મી દેવીની પ્રાર્થના કરવી જોઈએ કે જેથી કરીને આપણા ઘરની અંદર વેલ્થ છે, લક્ષ્મીજી એમના આશીર્વાદ મળે અને આપણી ફેમિલી, આપણા જીવનમાં લક્ષ્મીજીથી ખૂબ આપણે આગળ વધીએ. એટલે બધા લોકો મોટા ભાગે આ કરતા જ હોય છે. પણ જૈન ધર્મનું થોડું જુદી રીત છે, કારણ કે એ તો આપણે જરૂર છે, પણ લક્ષ્મીની સાથે આપણા જીવનમાં જોઈએ છે કે સારા વિચારો, સારા ગુણો. તો આ દિવસે એક હિસ્ટ્રીમાં આવે છે જૈનિઝમની કે ભગવાન ઋષભદેવ ભગવાન, તેમના સન હતા ભરત મહારાજા, સૌથી મોટા સન હતા. ભગવાન ઋષભદેવ જ્યારે દીક્ષા અંગીકાર કરે છે અને પછી એમને જ્યારે કેવલ જ્ઞાન થાય છે તે જ ટાઈમે ભરત મહારાજાને સેમ ડે 3 ગુડ ન્યૂઝ મળે છે કે ઋષભદેવ ભગવાનને કેવલ જ્ઞાન થયું છે. સેકન્ડ, કે એમના પોતાની વાઈફને એટલે પટરાણીને બાળકનો જન્મ થયો છે. અને ત્રીજો ન્યૂઝ છે કે એમના રાજમહેલના આયુધ્ય શાળાની અંદર એક ચક્ર રત્ન ઉત્પન્ન થયું છે, ચક્ર રત્ન છે. તો આ 3 વસ્તુ એમને ખબર પડે છે એક જ સેમ ડેના. તો ત્રણેય ગુડ ન્યૂઝથી એમને સેલિબ્રેશન્સ બધાનું કરવું છે, પણ ફર્સ્ટ પ્રેફરન્સ એ ઋષભદેવ ભગવાનના કેવલ જ્ઞાનના સેલિબ્રેશનનો આપે છે. એટલે બધું કામ મૂકી ફેમિલી સાથે બધા લોકોને સાથે લઈ અને ઋષભદેવ ભગવાન પાસે જાય છે. ભગવાન સંવત્સરમાં ફર્સ્ટ એમની દેશના સરમન સેરેમની ચાલી રહી છે અને બધા લોકો સાંભળે છે. ભરત મહારાજા પણ સાંભળે છે, ભરત રાજા પણ સાંભળે છે. એમને ખૂબ
સારું જ્ઞાન મળે છે, પાછા આવે છે. પછી જ્યારે એમને બીજું સેલિબ્રેશન કરવા માટે બાળકનો જન્મ થયો તો એનું તો કરે છે, પણ એની સાથે જે ચક્રરત્ન જે ઉત્પન્ન થયું હતું એમના આયુધ્ય શાળામાં, એ ચક્ર એવું ચક્ર હોય કે એ રાઉન્ડ આખું ચક્ર હોય, અને જ્યાં રાજાને ત્યાં આવું ચક્ર આવે, જેને જે રાજાને ત્યાં, એ રાજા એના ચક્ર દ્વારા, એ ચક્ર રત્ન દ્વારા એ બહુ જ મોટા રાજા બને. એટલે કે 6 ખંડ, મોટા મોટા 6 કોન્ટિનેન્ટ્સ એ એમના અંડરમાં આવી જાય એ ચક્રરત્નથી. તો એને મેળવવા માટે એ ચક્રરત્નની પૂજા કરી અને લઈને બધે જાય છે. જ્યાં પણ જાય ત્યાં એ ચક્રરત્નના કારણે દેવો પણ એમને હેલ્પ કરે, અને તેથી કરીને બધા જગ્યાના રાજાઓ હોય, જેટલા પણ કન્ટ્રીઝના રાજા હોય, એ બધા જ એ ભરત મહારાજાના અંડરમાં એ આવી જાય, અને બધાના હેડ પછી ભરત રાજા બને. આ રીતે લાસ્ટ બધે જીતી અને પાછા એમના નેટિવ અયોધ્યામાં જ્યારે આવે છે, ત્યારે અયોધ્યામાં તેનું સેલિબ્રેશન ચાલુ થાય છે. અને 11 એટલે ફર્સ્ટ ડે, 12 અને ધનતેરસ એટલે કે ત્રીજા દિવસે, આ 3 દિવસ એનો સેલિબ્રેશન જ્યારે ચાલુ થાય છે. અને ત્રીજા દિવસે જ્યારે આવે છે ત્યારે 3 દિવસ ભરત મહારાજે 3 ઉપવાસ કર્યા હતા, અને થર્ડ ડેના આ ધનતેરસના દિવસે તેનું સેલિબ્રેશન થયું. અયોધ્યામાં આવ્યા અને ખૂબ ત્યાં આગળ બધાએ દીવા પ્રગટાવ્યા, રોશની કરી, રંગોળી કરી, બધાએ આ રીતે જે સેલિબ્રેશન કરવામાં આવ્યું, એટલે એનું ધન્ય તેરસ આપણામાં એમ કહેવામાં આવે છે. ધન્ય તેરસ, ધનતેરસ એમ તો બોલીએ છે, પણ ધન્ય તેરસ, ધન્ય મીન્સ કે એકદમ ટુ ગુડ, ખૂબ સરસ, અને રસ મીન્સ કે એકદમ સારો રસ, મીન્સ કે એકદમ સારો ભાવ, સારો વિચાર. તો આ ભાવ કે વિચાર, આ બધાના પાછળનો મિનિંગ એક છે કે ધર્મ પ્રત્યેનો ભક્તિભાવ, ધર્મ પ્રત્યેનો રસ, તેનાથી સારા વિચાર આવે, સારા કામ કરવાનો ભાવ જાગે, અને બધાનું સારું થાય તેવા પ્રકારનો જે ભાવ, તે ધન્ય તેરસની ઉજવણી કરવામાં આવી. અને એથી જ ભરત મહારાજાએ આ ધર્મની શ્રદ્ધા અને ભક્તિથી આગળ જતા એમને કેવલ જ્ઞાન મેળવ્યું, અને એનાથી આગળ જતા લક્ષ્મી એટલે કે પરમેનન્ટ એમની પાસે રહે એવી મોક્ષની લક્ષ્મી, જેને શિવલક્ષ્મી કહેવાય છે, તે એમને મેળવ્યા. અને અત્યારે એકદમ મોક્ષની અંદર એ પરમાનન્ટ એમને હંમેશા એ લક્ષ્મીના ભાવમાં અને આનંદમાં તેઓ અત્યારે તેમનો આત્મા ત્યાં જ છે. તો આવો દિવસ તે છે ધનતેરસ. તો હવે એના માટે થોડીક વાત આપણે ઇંગ્લિશમાં પણ બધાને ખ્યાલ ના આવે તો આપણે સમજશું. દર્શના. Thank you. The third day following Agyaras and Baras is Teras, or Dhanteras. Most of us know Dhanteras because we do Lakshmi Puja with silver coins, wash silver coins in milk or water, put tilaks on the coins. But from a Jain perspective, it's a day when the first Tirthankar attained the Kevalgnan, and his oldest son, Bharat Maharaj, he received three good news. The first good news was about Rishabdev Dada attaining Kevalgnan. The second one was his wife had a baby boy, and the third was the protection of a Chakra Ratna. Now, Bharat Maharaj's priority out of all these three good news was to celebrate Rishabdev Dada's Kevalgnan first, followed by the Chakra Ratna, and
Dhanteras is also known as Dhanteras. It's also a day when Bharat Maharaj fasted for 3 days. Upwas, he did upwas from Agyaras, Baras, and Teras. Bharat Maharaj is now in moksha, in a permanent state of moksha, because he's done good. He's done so much good. Thank you. Yeah. તો ફર્સ્ટ 3 days એન્ડ ધેન 4 days આવે છે ચૌદસ, જેને કાલી ચૌદસ પણ દિવાળીના ફેસ્ટિવલમાં કહેવામાં આવે છે. કાલી ચૌદસ કે ચૌદસ, આ દિવસ ભગવાન મહાવીર સ્વામી એમનો લાસ્ટ 2 days હતા એમના લાઈફના, એજ ઓફ 72, પણ છેલ્લા 2 દિવસ એમની પાસે હતા, એટલે એક ચૌદસ અને સેકન્ડ ડે અમાસ. તો ભગવાન મહાવીર સ્વામીએ વિચાર કર્યો કે હવે હું બસ દિવાળી એટલે કે સેકન્ડ ડેના હું મોક્ષમાં જવાનો છું. તો ચૌદસના દિવસે એમને વિચાર આવ્યો કે હવે મોક્ષમાં જતા પહેલા હું તો મારી લાઈફ મોક્ષની અંદર પરમેનન્ટ હેપીનેસ મને મળવાનું છે, ત્યાં જઈને હું ખૂબ આનંદ, શાંતિ, જ્ઞાન આ બધું મારું પ્રાપ્ત થઈ જશે અને મારો રિબર્થ પણ પાછો નહીં થાય, એટલે ક્યારેય મને પેઇન કે દુઃખ કે કંઈ આવવાનું જ નથી. તો એવું સ્ટેજ હું મેળવીશ. તો એના પહેલાં હવે મારી ભાવના છે ભગવાન મહાવીર સ્વામીને કે હું બધાને ખૂબ જીવનમાં સુખી થાય, આનંદ મળે, શાંતિ મળે, પ્રેમ મળે અને લાઈફને ખૂબ સરસ રીતે પોતાનું જીવન સરસ બનાવે, તેના માટે ભગવાને ચૌદસના દિવસથી અર્લી મોર્નિંગથી વહેલી સવારથી ભગવાને દેશના, જેને કે ઉપદેશ કહેવાય છે, સરમન સેરેમની ભગવાને સ્ટાર્ટ કરી અને દેશના જે ભગવાન આપી એ વહેલી સવારથી ચાલુ થઈ. આખો દિવસ, આખી રાત્રિ ભગવાન નોનસ્ટોપ બોલ્યા. સેકન્ડ ડેના સવારથી રાતના મિડનાઇટ સુધી ભગવાન નોનસ્ટોપ બોલે છે. અને તેથી કરીને એટલે કે ચૌદસની એટલે કે તેરસ પછીની જે મિડનાઇટ પછીથી ભગવાને દેશના સ્ટાર્ટ કરી હતી, તો સેકન્ડ ડે અને અમાસના રાત્રિ સુધી ભગવાનની એ દેશના ચાલે છે. ટોટલ 48 hours સુધી ભગવાન બોલ્યા હતા. તો એ ભગવાન મહાવીર સ્વામી શું બોલ્યા હતા? દિવાળીના દિવસે રાત્રે એમનો મોક્ષ થયો, પણ છેલ્લા 2 દિવસ શું બોલ્યા હતા? બહુ જ ઇમ્પોર્ટન્ટ બધી વાતો કીધી. કેમ કે આ એવું હતું કે આપણા ઘરની અંદર કોઈ આપણા ઘરના મોટા માણસ હોય કે વડીલ હોય, એનો લાસ્ટ ટાઈમ હોય અને છેલ્લા ટાઈમ એ બધાને એમની પાસે બેઠા હોય અને જો એ કાંઈક કહેવા માગતા હોય તો છેલ્લા ટાઈમે શું કહે? ખાલી ખાલી વાતો ન કરે, કોઈ પણ કોઈને ગપ્પા કે કોઈને ખોટા સારા લાગાડવાની વાતો ન કરે, પણ છેલ્લા દિવસો હોય બાકી તો જતા જતા બધા ઘરના મેમ્બર્સને ખૂબ સારી શિખામણ આપે, ખૂબ સારી વાત કરે અને ઇમ્પોર્ટન્ટ વાત હોય તે જ કરે. તો ભગવાને ખરેખર લાઈફમાં આપણા માટે શું ઇમ્પોર્ટન્ટ છે તેની બધી વાત ભગવાને લાસ્ટ 2 ડેના કરી હતી, જે ચૌદસ અને અમાવસના દિવસે. તો એમની દેશનામાં શું શું હતું તે વાત હું હમણાં તમને કરું છું, પણ એ પહેલા થોડીક વાત પછી આપણને અત્યારે દર્શના કરશે. તારો અવાજ નથી આવતો. Sorry. The day after Dhanteras is Chaudas or Kali Chaudas. It is a day when Bhagwan Mahavir, at the age of 72, gave a sermon from really early in the morning for 2 days and 2 nights. This sermon consisted of really important messages. Jayesh Pai is now going to explain what these important messages are. Yes. અને સેકન્ડ વસ્તુ કાલી ચૌદસ અને મોસ્ટલી બધા લોકોના ઘરની અંદર
આ 14નો દિવાળી આપણા જૈન કે હિન્દુમાં કે બીજામાં કે ઘણા લોકો એનું સેલિબ્રેશન એવી રીતના કરતા હોય છે કે બધું જમવાનું જે કંઈ બનાવે એમાં જસ કે વડા બનાવે, ભજીયા બનાવે અને બધું બનાવ્યા પછી એમ કે આ થોડુંક ખાવાનું આપણે નૈવેદ્ય વગેરે ધરતા હોય, કોઈ કુળદેવીને માનતા હોય એમ બધું કરતા હોય અને એમ વિચારે કે આવું કરવાથી આપણા ઘરની અંદરથી ખોટું બધું છે, ખરાબ વસ્તુ છે, બધું બહાર નીકળે એના માટે એવું કરતા હોય છે. તો અહીંયા જૈન ધર્મ એમ કે છે કે 14 એ પણ આરાધનાનો દિવસ છે અને ત્યારે આપણે પરમાત્માના દર્શન, પૂજા, ભક્તિ કરીએ અને પ્રતિક્રમણ 14નું કરીએ. તો વિચાર કરવાનો કે આ 14નું પ્રતિક્રમણ કરતા કે મારું કર્મ ખરાબ બધા કર્મ છે, આ 14ની આરાધના કરવા દ્વારા આપણા ખરાબ કર્મ બધા કે કાલી એટલે મીન્સ કે બ્લેક જે ખોટા કર્મ છે, જે રોંગ બધા બિલીફ છે એ બધા બહાર નીકળે અને સારા વિચારો, સારા ભાવ આવે. તો 14ની એ આરાધના પણ સાથે આપણે કરતા હોઈએ છીએ. So Jayesh Price has explained that during Kali Choldas, some people make food and give it as offerings. But as Jains, we should really practice the pratikraman because that's how you get rid of all your bad karmas. Kali meaning black. Black is the significance of bad karmas. And just offer, do pratikrama on that day. એન્ડ સેમ 14ના દિવસ અને બીજા દિવસે ભગવાન મહાવીર સ્વામીએ શું મેસેજ આપ્યો, શું બોલ્યા, તે ઘણો બધી વાતો આપણા સ્ક્રિપ્ચર્સની અંદર મૂકી છે. તો એમાં ભગવાને જોયું કે ફર્સ્ટ તો એ કીધું કે મનુષ્ય જન્મ, હ્યુમન લાઈફનું ઇમ્પોર્ટન્સ શું છે તે સમજાવ્યું અને હ્યુમન લાઈફમાં શું કરવું જોઈએ જેથી કરીને આ લાઈફ આપણે ખૂબ સારી રીતે જીવી શકીએ અને લાઈફની સાથે નેક્સ્ટ બર્થને પણ સારો બનાવી શકીએ. તો એ માટે ભગવાને ઘણી બધી વાતો કરી. પછી ભગવાને કીધું કે આ 5મો આરો ચાલી રહ્યો છે, 5th એરા જે આપણું અત્યારે ચાલી રહ્યું છે અને ડિસેન્ડિંગ સાયકલ ચાલી રહી છે. એટલે આપણે જોઈએ છે કે ડે બાય ડે લોટ્સ ઓફ પ્રોબ્લેમ્સ બધા ક્રિએટ થતા હોય છે અને ઘણી બધી તકલીફો ઘણી કન્ટ્રીઝની અંદર પણ ઘણી બધી મોટી મોટી તકલીફો આવી રહી છે અને લોકોને સમજાવવા છતાં પણ લોકો સમજતા નથી અને બધા ખોટા મનમાં વિચારો કરી એકબીજા સાથે લડે છે, યુદ્ધ કરે છે અને કેમે કરીને. તો ભગવાને આ 5મો આરો ચાલી રહ્યો છે, 5મા આરાની અંદર શું શું થવાનું છે એ બધું ભગવાને સમજાવ્યું. ભગવાને એ પણ સમજાવ્યું કે 5th એરાની અંદર તીર્થંકર અત્યારે નથી અને તેથી કરીને 5મા આરાની અંદર ભગવાનનું શાસન છે એ આખું 21,000 વર્ષ સુધી જે ચાલવાનું ભગવાન મોક્ષે ગયા પછી એ ચાલી રહ્યું છે. 21,000 યર્સ સુધી ભગવાનનું શાસન, મહાવીર સ્વામી દાદાનું શાસન કે જૈન શાસન આ ચાલવાનું છે અને એન્ડ જ્યારે આવશે ત્યારે લાસ્ટમાં ઓનલી વન આપણા આચાર્ય હશે, એક સાધ્વીજી મહારાજ હશે, એક આપણા જેવા શ્રાવક અને શ્રાવિકા હશે. આમ 4 જણા છેલ્લા હશે. ત્યાં સુધી ભગવાનનું શાસન ચાલવાનું છે. જ્યારે એન્ડ આવશે 5મા આરાનો ત્યારે જે બધા આપણા સ્ક્રિપ્ચર્સ છે અત્યારે 45 આપણી પાસે આગમ છે પણ લાસ્ટમાં એક જ આગમ એટલે એક જ સ્ક્રિપ્ચર્સ લાસ્ટમાં હશે અને જ્યારે સાધુ સાધ્વીજી છેલ્લા જે હશે એ દેવલોક થશે અને પછીથી 5મા આરાનો એન્ડ આવશે. ત્યાર પછી 6th એરા સ્ટાર્ટ થશે અને ત્યારે વધારે તકલીફ, એનું નામ છે દુષમ મીન્સ કે દુઃખ અને દુઃખવાળો આ 6થો આરો છે. બધાની લાઈફ ઓછી હશે, પેઇન વધારે હશે, ઘણી બધી તકલીફો લાઈફમાં હશે અને આખું ગ્લોબલ આખું જે એટમોસ્ફિયર છે એ વધારે ગરમીવાળું હશે અને વધારે લોકોના જીવનની અંદર પાણી, ગરમી આ બધું વધારે દુઃખ આવશે, તકલીફ આવશે અને આમ જીવન જીવવાનું બધાને ખૂબ કઠણ પડશે અને આ રીતે આખો 6થો આરો
દુઃખથી ભરેલો છે. અને ત્યાર પછી ભગવાને કીધું કે એ 6 આરા પૂરા, છઠ્ઠો આરો 21,000 યર્સનો છે, એ પૂરો થશે પછી નેક્સ્ટ ટાઈમ સાયકલ શરૂ થશે, જેને એસેન્ડિંગ સાયકલ કહેવાય છે. એમાં પહેલો આરો કેવો હશે, બીજો આરો કેવો હશે, ત્રીજા આરામાં પછી તીર્થંકરનો જન્મ થશે, ચોથા આરામાં બાકીના તીર્થંકરો, એટલે નેક્સ્ટ જે 24 તીર્થંકર થવાના છે એનો ટાઈમ, એમના નામ, એ બધું જ ભગવાન મહાવીર સ્વામીએ લાસ્ટ ઉપદેશમાં, લાસ્ટ એમની દિવાળીની દેશનામાં આ બધી વાત સમજાવી. અને એ બધું ફ્યુચર અને નેક્સ્ટ સાયકલમાં કે છે પછીના એસેન્ડિંગ સાયકલમાં શું થવાનું છે એ બધી વાત પણ ભગવાને આ દેશનામાં સમજાવી. એ સિવાય બીજી પણ વાતો સમજાવી છે, જેની વાત હું હમણાં તમને કરું છું. પહેલા આપણે દર્શના કરશે વાત. Thank you. So in Mahavir Bhagwan's sermons, Mahavir Bhagwan's messages were about the time cycles, the auras that we're in. So we're currently in the 5th aura, which is going to last 21,000 years. During this time, there won't be any Tirthankars, but as the 5th aura comes to an end, there'll be one sadhu, one sadhvi, one shravak, one shravika, and one Guru Maharaj. We've got various agams, and only one agam will be left. Then when we come to the 6th aura, this will be a really bad time. There'll be more fights, more sadness. Then as we go into the next life cycle or the next auras, it's an ascending aura. So the first two Bhagwan Mahavir explained during the 3rd aura, there will be Tirthankars. Mahavir Bhagwan's list or said in his sermon who the Tirthankars are going to be. Jayeshbhai, back over to you. યસ. અને આ બધું ભગવાને લાસ્ટ જ્યારે 2 days હતા ભગવાન, એટલે એમને ચોમાસું, છેલ્લું ચોમાસું ભગવાન પાવાપુરી આપણું છે ત્યાં હતા. અને જ્યારે છેલ્લા 2 દિવસ એમના બાકી હતા ત્યારે ભગવાનની બધી વાતો જે કરતા હતા, દેશના જેમનો હતો સરમન સેરેમની હતી, તેમાં 18 કન્ટ્રીના રાજાઓ ત્યાં હતા. અને ઘણા બધા લોકો ભગવાનની ઉપદેશ સાંભળવા આવ્યા હતા. અને 14થી આ ભગવાને સરમન સેરેમની સ્ટાર્ટ કરી. બધા ત્યાં બેઠા, કન્ટિન્યુઅસ આખો એક દિવસ એક રાત્રિ ત્યાં હતા. સેકન્ડ ડેમાં આખો દિવસ બધા ત્યાં હતા, પણ કોઈ ઊભા નથી થયા, કોઈ પાણી પીવા નથી ગયા, કોઈ જમવા નથી ગયા, બિકોઝ ભગવાનને છેલ્લો છઠનો તપ હતો. અને ભગવાનની વાણી, ભગવાનની વાતો એવી હતી કે બધાને ત્યાંથી ઊભું થવાનું મન જ નહોતું થતું. તો કે સાંભળ્યા જ કરીએ. બધાને ખૂબ એ જીવનમાં લાગુ પડતું હતું અને ઉતરતું ગયું, એથી કરીને બધા એ સાંભળવા માટે બેઠા હતા. એટલે બધાને ત્યાં પણ છઠનો તપ, 2 દિવસના ઉપવાસ થયા હતા. અને ભગવાને જ્યારે એમની બીજા દિવસની પણ બધી એમને જે સરમન સેરેમની આપી તેની અંદર ભગવાને 2 આપણા સ્ક્રિપ્ચર્સ છે. એક નામ છે વિપાક સૂત્ર અને બીજું નામ છે ઉત્તરાધ્યાન સૂત્ર. જેમાં વિપાક સૂત્રની વાત કરી ભગવાને, એ ભગવાને જે વાત કરીને એ વિપાક સૂત્ર નામનું આપણું સ્ક્રિપ્ચર્સ બની ગયું, જેમાં પુણ્ય અને પાપનો શું રિઝલ્ટ છે, પુણ્ય અને પાપના કેવા કેવા ફળ હોય છે, પુણ્ય કરીએ છીએ તો કેવા પુણ્યથી શું શું જીવનમાં આપણને મેળવી શકીએ છીએ, અને પાપ કરીએ છીએ તો જુદી જુદી રીતે એ પાપ કર્મ કેવી રીતના આપણને આપણા લાઈફમાં એક્શનમાં આવે છે અને એના દુઃખ ભોગવવા પડે છે. તો એની જે વાત કરી એનું નામ છે, એ સ્ક્રિપ્ચર્સ આપણું બની ગયું જેનું નામ છે વિપાક સૂત્ર. અને સેકન્ડ સ્ક્રિપ્ચર્સ જે આપણું છે ઉત્તરાધ્યાન સૂત્ર. ભગવાને જે કંઈ વાત કરી એ બધી વાત ઉત્તરાધ્યાન સૂત્રમાં મૂકવામાં આવી, તેથી કરીને ઉત્તરાધ્યાન આગમ કે સૂત્ર એને આપણે કહીએ છીએ. જેની અંદર ઉત્તરાધ્યાન સૂત્રના 36 ચેપ્ટર્સ છે. અને એક ચેપ્ટર્સની અંદર જે ભગવાને બધી વાત કરી છે
તો એ આખા 36 ટોપિક્સ છે. એ ટોપિક્સ ઉપર જે વાત કરી એ બધી આપણા હ્યુમન લાઈફ, આપણી લાઈફને, આપણા જીવનને ખૂબ સરસ રીતે આપણે સારી બનાવી શકીએ, રિયલ આપણા લાઈફનો પ્રોગ્રેસ થઈ શકે, સ્પિરિચ્યુઅલ આપણું અપલિફમેન્ટ થાય, એ બધી વાત આ ઉત્તરાધ્યાન સૂત્રના આગમમાં ભગવાને 36 ટોપિક્સમાં બતાવવામાં આવી છે. આ આગમ બંને આપણી પાસે છે, પણ ભગવાને આ બધી વાત એ દિવાળીના સરમન સેરેમનીમાં કરી. પછી પરમાત્માનો છેલ્લો ટાઈમ હવે નજીક આવ્યો મોક્ષે જવાનો, પણ એ પહેલા આપણે ઇંગ્લિશમાં આપણે સાંભળી લઈએ કે ભગવાને શું શું વાત મેં કીધું એ આપણને અત્યારે દર્શના કરશે, અને પછી લાસ્ટ ટાઈમ છેલ્લો ટાઈમ હતો ત્યારે શું બને છે અને ભગવાન મોક્ષે જાય છે. Thank you, Jeshpai. So during this sermon ceremony, lots of people came to hear the sermons, kings, animals. Everyone understood what Mahavir Bhagwan's message was, regardless of what language they spoke. No one moved because the sermons were interesting, so everyone ended up doing a chat, which is a 2-day upwas, and everyone wanted to listen attentively to the sermon. There are 2 agams, Vibhag Sutra, which details out the punya and the pap, and how punya affects us and how pap affects us as well. The other agam is, or the other sutra rather, is the Uttradhyan Sutra, which has 36 chapters. It details how we can progress spiritually, how we can better our lives, and become more spiritual. Jayesh Pai will now talk about the second day. Yeah. Yeah. અને આ ભગવાન બધી વાત કરતા હતા, ભગવાનની બધી વાતો બધા સાંભળતા હતા. ભગવાનના મહાવીર સ્વામીની સાથે એકદમ ક્લોઝ એમના ગણધર ગૌતમ સ્વામી હતા. એટલે મહાવીર સ્વામી ભગવાને જોયું કે જો એ મારી સાથે હશે તો હું જ્યારે મોક્ષે જઈશ તો એ ટાઈમમાં એને ખૂબ તકલીફ થશે, દુઃખ પડશે, હું જતો રહીશ તો મોક્ષમાં, અને એ મારા વગર રહી નહીં શકે. એટલે એમને કીધું કે જાઓ બાજુના ગામની અંદર કોઈ એક દેવ શર્મા નામનો એક બ્રાહ્મણ હતો કે એને તમે ધર્મનું સંભળાવવા માટે જાઓ, એમને મોકલે છે. અને આ બાજુ ભગવાનનો ટાઈમ નજીક આવે છે મોક્ષે જવાનો, ત્યારે ઇન્દ્ર એટલે કે મેઇન જે હેવનમાં હોય ઇન્દ્ર રાજા કે ઇન્દ્રદેવ ભગવાન પાસે આવીને કહે છે કે પ્રભુ આપ તો મોક્ષે જશો ને, એ ટાઈમમાં જ એક ટાઈમ એવો રહેવાનો છે સેમ ટાઈમમાં એસ્ટ્રોલોજી પ્રમાણે કે એ ટાઈમની અંદર એક ગ્રહ છે કે એક સ્ટાર્સ છે એ એવો સ્ટાર્ટ થશે કે 2000 યર્સ સુધી, એટલે કે 2000 વર્ષ સુધી જૈન ધર્મમાં કે જૈન શાસનને અથવા તો સારા લોકોને જીવનમાં થોડી તકલીફો ભોગવવી પડશે 2000 વર્ષ સુધી. તો ભગવાનને વિનંતી કરે છે કે તમે થોડીક તમારી લાઈફનો ટાઈમ છે ને, થોડીક મિનિટ્સ, થોડોક સમય સુધી તમે વધારી દો, એટલે કે થોડોક ટાઈમ તમે અહીંયા રહી જાઓ, અને થોડોક ટાઈમ પછી તમારો મોક્ષ થાય તો નિર્વાણ થાય, તો એવી મારી વિનંતી છે, હું એવું તમને પ્રાર્થના કરું છું. ત્યારે ભગવાન મહાવીર સ્વામી કહે છે ઇન્દ્રને કે હું નહીં પણ આગળના તીર્થંકરો પણ એમની લાઈફની 1 સેકન્ડ પણ વધારી શક્યા ન હતા, વધારી શકે તેવી શક્તિ ન હતી એમની, અને હું પણ મારા લાઈફની 1 સેકન્ડ વધારી ન શકું. કોણ કહે છે? મહાવીર સ્વામી. આપણે અહીંયા વિચારવાનું છે કે આપણે આપણી કે બીજા કોઈની લાઈફ છેલ્લો ટાઈમ હોય એને વધારવા માટે ગમે એટલો પ્રયત્ન કરીએ, સારામાં સારા ડૉક્ટર, સારામાં સારી દવા, પણ દવા હોય, ડૉક્ટર હોય, બધી ટ્રીટમેન્ટ હોય, તો પણ એમનો જવાનો ટાઈમ હોય એ નક્કી જ હોય, એની 1 સેકન્ડ 1 મિનિટ
આપણે પણ વધારી શકવા, આપણી પણ વધી ન શકે અને બીજાની પણ વધારી શકીએ નહીં. જે અત્યારે આપણી પાસે ટાઈમ છે એને રિયલમાં સારો ઉપયોગ કરતા જઈએ તો એન્ડ ટાઈમ આવે ત્યારે કોઈને પ્રોબ્લેમ્સ કે તકલીફ કે દુઃખ ભોગવવું પડતું નથી. તો ભગવાને આ વાત કરી અને બસ ત્યારે ભગવાન એમનો છેલ્લો ટાઈમ આવ્યો એટલે એમને વાણીથી એટલે મૌન થઈ ગયા. હવે એકદમ શાંત થઈ ગયા, બોલતા નથી અને એકદમ જ્યારે મેડિટેશનમાં બેસી ગયા હોય, ધ્યાનમાં આવી ગયા હોય, ક્યાંય કોઈના ઉપર કોઈની પણ વાત નહીં, વિચાર નહીં અને બસ એમના આત્મા સાથે એવા ઇન્ટરકનેક્ટ થઈ ગયા કે અંદરથી બધા જ જેમના શક્તિ હતી, પ્રાણ હતા, શ્વાસ હતા, એકદમ રૂંધાઈ એટલે કે એકદમ સ્ટોપ કરી અને અંદરમાંથી જ જેમ કે ફોર્સથી કોઈ વસ્તુ નીકળે અને એક્ઝેક્ટ એના ગોલ ઉપર પહોંચી જાય એવી રીતના ભગવાનનો આત્મા એમના બોડીમાંથી નીકળી, એમના મસ્તિષ્કના ઉપરના ભાગમાંથી નીકળી, સહસ્રાર નામના ચક્રમાંથી સીધો નીકળી અને એક્ઝેક્ટ ભગવાન જે જગ્યામાં હતા એ જગ્યાથી બરાબર એકદમ ઉપર, કેટલું 7 રાજલોકનું ડિસ્ટન્સ છે, એટલે કે ઘણું બધું મોટું ડિસ્ટન્સ કહેવાય કે આગળ ઉપર બધા દેવલોકો વગેરેનો આવે અને બધું ડિસ્ટન્સ 1 સેકન્ડ ના લાગે એટલી એનાથી પણ ઓછા ટાઈમની અંદરમાં ભગવાનનો આત્મા સીધો સિદ્ધશિલા ઉપર મોક્ષમાં પહોંચી જાય છે અને પરમાત્મા મહાવીર સ્વામીનું નિર્વાણ એટલે કે મોક્ષ કલ્યાણક એ સમયે દિવાળીની મિડનાઇટમાં થાય છે. પછી શું થાય છે તે વાત કરું છું એ પહેલા આપણને દર્શના વાત કરશે. Thank you. So during the last couple of hours of Mahavir Bhagwan's life, he had a disciple, Gautam Swami, who was very attached to Mahavir Bhagwan. As soon as Mahavir Bhagwan knew his time was coming to an end, he sent Gautam Swami to the next town to give sermons on Dharma. Reason being was so that Gautam Swami didn't see Bhagwan Mahavir go to or attain Nirvana. There was Indradev who came to talk to Mahavir Bhagwan and asked him to extend his life because for the next 2000 years there was going to be bad happening. Mahavir Bhagwan said he couldn't do that. It wasn't in his hands to extend his life. No one can extend their life. Now, Bhagwan Mahavir, on attaining Nirvana, he went straight to Siddhshila, which is the highest state of moksha. Jayeshbhai, if you want to carry on. ઓકે, ભગવાનનો મોક્ષ દિવાળીના દિવસે થયો. એ એટલે દિવાળીની આરાધનામાં આપણે દિવાળીની આરાધના કરીએ છીએ, પણ જ્યારે ભગવાન મોક્ષે ગયા એટલે તે ટાઈમમાં ત્યાં બધા લોકો હતા, એકદમ જ બધાને ચિંતા ચાલુ થઈ ગઈ, બધા દુઃખી બની ગયા કે હવે ભગવાન ચાલ્યા ગયા, મહાવીર સ્વામી ચાલી ગયા, હવે આપણે શું કરશું, આપણને કોણ આવી રીતના પાછું સારી વાતો કરશે, દેશના આપશે, ધર્મ સંભળાવશે, આપણે શું કરશું એમના વગર. એટલે બધા લોકો એકદમ ઉદાસ થઈ ગયા છે અને સેડનેસ આવી ગઈ છે બધામાં. આ બાજુ ગૌતમ સ્વામીને પણ સમાચાર મળે છે કે ભગવાન ચાલ્યા ગયા, ભગવાન ચાલ્યા ગયા. રસ્તામાં એ આવતા હતા ભગવાન પાસે ને સમાચાર મળે છે તો એ પણ ત્યાં ને ત્યાં ઉદાસ થઈ ગયા છે, રડી રહ્યા છે અને ભગવાનને કહી રહ્યા છે કે મને કેમ ના કીધું, મને કેમ તમારી સાથે ન લઈ ગયા, હવે હું એકલો થઈ ગયો. આ રીતે એકદમ જ એ ભગવાનને યાદ કરીને કહી રહ્યા છે. ત્યારે ઇન્દ્રદેવ આવીને ગૌતમ સ્વામીને કહે છે કે તમે રડો નહીં, તમે કેમ આટલું બધું સાધુ થઈને તમે આટલી બધી ચિંતામાં પડી ગયા છો, તમારે તો સ્ટ્રોંગ બનવાનું છે, તમારે તો બીજાને હિંમત આપવાની છે અને તમે ઢીલા પડશો તો શું થશે. અને તમને ખબર છે કે ભગવાન તો મોક્ષ પામ્યા એટલે કે એમને તો એમની લાઈફ એકદમ હેપીનેસમાં જ હવે તો જવાની છે, પરમેનન્ટ હેપીનેસ.
એમને પ્રાપ્ત કર્યું છે મોક્ષમાં, અને હવે એ રસ્તો તમને અને બધાને બતાવીને ગયા છે. તો તમારે હવે એ રસ્તો કે ભગવાનના વચનો, ભગવાનની વાતો બધાને સંભળાવવાની છે. અને પછી ગૌતમ સ્વામીને અંદરમાં સમજણ આવે છે કે હું કેટલો બધો એટેચ છું, તેથી કરીને મને આ દુઃખ થાય છે, મારે એટેચ આટલું બધું ન થવું જોઈએ. એટલે અંદરમાંથી ભગવાન પ્રત્યેનો જે રાગ હતો, એટેચમેન્ટ હતું, એ ઓછું થાય છે, નીકળી જાય છે. પછી એમને કેવલ જ્ઞાન પ્રગટે છે, ફૂલ નોલેજ મળે છે, જે અર્લી મોર્નિંગ દિવાળી પછી અને ન્યૂ યર આપણે સેલિબ્રેશન કરીએ છીએ એની અર્લી મોર્નિંગમાં વહેલા સવારે ગૌતમ સ્વામીને કેવળ જ્ઞાન થયું. એટલે ન્યૂ યરના દિવસે આખું ગૌતમ સ્વામી ને યાદ કરી આપણે દેરાસરમાં દર્શન, પૂજા, ભક્તિ બધું કરીએ. પછી નવસ્મરણ આપણા પાઠ કરીએ ન્યૂ યરના દિવસે, અને ગૌતમ સ્વામીનો આખો વંદના અને રાસ કરી એમનો જાપ કરીએ છીએ. અને એમ કહેવાય છે કે ન્યૂ યરના દિવસે પણ ગૌતમ સ્વામીને યાદ કરી અને આપણે એમની વંદના સાંભળીએ, એમનો જાપ કરીએ, તો ન્યૂ યર અને આખું વર્ષ આપણું સરસ જાય છે. તો આ રીતે, અને જ્યારે રાત્રે ભગવાન મોક્ષે ગયા પછી ઇન્દ્રએ બધાને સમજણ આપી, ઇન્દ્રદેવે, અને બધા રાજાઓએ દીવડા પ્રગટાવ્યા, અને અંધારું હતું અને દીવાની રોશનીથી આખી જગ્યાને એકદમ લાઇટ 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 થાય છે અને બધી જગ્યાએ પ્રકાશ થાય છે. અને બધાએ સાથે મળી ભગવાન મહાવીર સ્વામી જે કહી ગયા એને યાદ કરી ભગવાન મહાવીર સ્વામીનો ખૂબ જાપ કરે, ભક્તિ કરે, અને આ રીતે દિવાળીનું સેલિબ્રેશન આ રીતે આપણે ત્યાં સ્ટાર્ટ થયું અને ઉજવવામાં આવે છે. Thank you. So Diwali is celebrated to give us light, but because it was a day when Mahavir Bhagwan Swami attained Nirvana, and everyone was sad on that day. Even Gautam Swami, upon hearing about Mahavir Bhagwan's Nirvana, he was sad, crying. Indra Dev explained to Gautam Swami that he needed to be strong for others. And eventually Gautam Swami realized there was a lot of attachment that he had to Mahavir Swami. Upon realizing the attachment, he knew he had to get rid of the attachment. The day after, on New Year's Day, early morning, because Gautam Swami got rid of all the attachment, he attained Gevel Gnan. Jayesh Bhai, back over to you. ઓકે, તો જસ્ટ કે આ દિવાળીનો બધો જ મેસેજ આપણે એ કરવાનો છે જીવનમાં, કે દિવાળીનું સેલિબ્રેશન ભગવાન મહાવીર સ્વામીની આરાધના, ભક્તિ, પૂજા એના થકી કરવાની છે. અને દિવાળીનો મેસેજ આપણા માટે એ છે કે જેમ દિવાળીમાં આપણે લાઇટ્સ કરીએ છીએ, દીવા પ્રગટાવીએ છીએ, તો મારા જીવનમાં નોલેજ વધે, મારા પરિવારમાં પણ ખૂબ ધર્મનું જ્ઞાન, ધર્મનું નોલેજ વધે, અને એ ભાવ કરવાનો છે. સેકન્ડ, દિવાળીની અંદર જે મીઠાઈઓ ખાઈએ છીએ, કદાચ બધું સારું સારું બનાવીએ છીએ, આપણે ત્યાં દિવાળીની આરાધના છઠ તપ, બની શકે તો 2 ઉપવાસ કરવાના, 14 અને ડે ઓફ દિવાળી બંને દિવસના. આ વખતે 30 તારીખ અને 31 તારીખ છે, 30th ઓક્ટોબર અને 31st ઓક્ટોબર. 2 દિવસ આપણે છઠ તપ જેને પણ થાય 2 ઉપવાસથી કરવું જોઈએ, અને બંને દિવસે મહાવીર સ્વામીની ખૂબ આરાધના કરવી જોઈએ. તો જેનાથી 2 ઉપવાસ થાય તો 2 ઉપવાસ કરવા જ જોઈએ, બહુ મોટો લાભ છે. અને ઘણા બધા લોકો પાવાપુરી જાય આ આરાધના કરતા હોય છે. હમણાં તમને હું પાવાપુરીના પણ દર્શન કરાવીશ, તમે કદાચ ન ગયા હોય તો સ્ક્રીન ઉપર આવશે, પણ ત્યાં જઈને કરતા હોય. ન જઈ શકીએ તો આપણા દેરાસરે દર્શન પૂજા કરીએ, અને છઠ ના થઈ શકે તો પણ 2 દિવસ મહાવીર સ્વામીનો જાપ કરીએ. આ વખતે આપણે બંને દિવસ અખંડ જાપ 42 અવર્સના આપણે જાપ રાખ્યા છે, અને ચેઇનમાં રાખ્યા છે, કલાકમાં રોટામાં. એટલે કે 1 કલાક હું કરું, 1 કલાક બીજા, ધારો કે દર્શના કરે, 1 કલાક બીજા કોઈ તમે બધા કરો, એમ કરીને આખા 1 કલાકના જાપ આપણે ટાઈમ શીટ બનાવ્યું છે. એમાં નામ લખાવાનું કે હું 30th અને 31st બંને દિવસ 1 કલાક મારો જાપમાં આપીશ. અને એ જાપ છે ઓમ રીમ શ્રી
મહાવીર સ્વામી સર્વજ્ઞાય નમઃ, ઓમ શ્રી મહાવીર સ્વામી સર્વજ્ઞાય નમઃ આ જાપ કરવાનો છે. અને દિવાળીની મિડનાઇટ જ્યારે ભગવાનનો મોક્ષ થયો રાતના 12 વાગે ત્યારે આપણે જાપ જે કરવાનો છે એ ઓમ શ્રી મહાવીર સ્વામી પારંગતાય નમઃ. આપણે એ રાતના 12 વાગે એમનું નિર્વાણ કલ્યાણકનું દેવવંદન સેમ ઝૂમની અંદર, યુટ્યુબની અંદર આપણા ઓસવાલ એસોસિએશન દ્વારા આપણે કરાવવાના છે. તો રાતના 12 વાગે દેવવંદન હું અહીંયાથી બધી વિધિ કરાવીશ. 12 થી 1 એ વિધિ ચાલશે અને ભગવાન મહાવીર સ્વામીનો મોક્ષ ટાઈમ છે એ રિયલી એકદમ એવો ટાઈમ છે કે એ ટાઈમમાં આપણે જો જાગીએ અને ભગવાનનું નામ સ્મરણ કરીએ તો ભગવાનના જે મોક્ષના જે બ્લેઝિંગ્સ કે આશીર્વાદ કે એ ટાઈમનું જે પોઝિટિવ એનર્જી છે ને એ આપણને ફીલ થાય. તો એ બધાના તમે બધા જો રેડી હોય તો એ દિવસે રાતના 12 વાગ્યા પહેલાં તમે પાછા ઓસવાલ યુટ્યુબમાં જોઈન થશો તો તમને ઘરે બેઠા આરાધના થશે. અને અર્લી મોર્નિંગ સેમ ગૌતમ સ્વામીને કેવલ જ્ઞાન થાય છે ત્યારે 4 વાગે પાછું ઓસવાલ યુટ્યુબમાં આપણે કેવલ જ્ઞાન કલ્યાણકનું આરાધના કરવાના છે. તો આ 2 કલાક બહુ જ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે. તો આપણે આ વ્યવસ્થા આપણી ઝૂમ ટીમ કરવાની છે. તમે બધા જ એમાં જોઈન થજો, બીજા લોકોને પણ જોઈન કરવા માટે પ્રેરણા કરજો અને ખૂબ આપણી દિવાળી રિયલી ખૂબ બેનિફિશિયલ બને અને બીજા લોકો માટે પણ લાભકારક થાય તેના માટે આપણે આ આરાધના ગોઠવી છે. તો એક તો કલાકના જા પ્લસ દિવાળીની રાત્રિ અને અર્લી મોર્નિંગના જે આપણી આરાધના છે એમાં જોઈન થજો. અહીંયા આ વાત કરી પછી ન્યૂ યરના દિવસ આ વખતે ન્યૂ યર આપણે સેકન્ડ ડે એટલે કે ફર્સ્ટના નથી આપણા પંચાંગ પ્રમાણે, એટલે 2 નવેમ્બરના છે, સેટરડેના છે. તો સવારના 6 વાગે અર્લી મોર્નિંગ ઘણા બધા આપણા દેરાસરે આવી જશે. દેરાસરનો ડોર ફર્સ્ટ કોણ ખોલશે ત્યાં જેટલા આવ્યા હશે એ બધાને આપણે કૂપન આપશું ડ્રોની. એમાં જેનું નામ નીકળશે એના હાથે દેરાસર ખુલશે. ન્યૂ યરનું ફર્સ્ટ દેરાસર ઓપનિંગ એ કરશે અને પછી તો ન્યૂ યરના આખા દિવસ અને આખા વર્ષમાં જેટલા પણ લોકો આવશે ને એને આ દેરાસર ખોલશે ને એને મોટો લાભ થશે. તો એ ન્યૂ યરના દિવસ આપણે અને પછી બધું દર્શન પૂજા બધું ત્યારે આપણે સાથે કરશું. ઇવન દિવાળીના દિવસે 31ના સવારના આપણે ગુરુવાર છે 8 વાગે ભગવાન મહાવીર સ્વામીનો અભિષેક કરવાના છે મેઇન ભગવાનની પ્રતિમા ઉપર. ત્યારે પણ જેટલા લોકો આવશો તો દિવાળીના દિવસનો પણ લાભ મળશે અને ન્યૂ યરના દિવસે આવશો ત્યારે પણ લાભ મળશે. દિવાળીના દિવસે સાંજે આપણું ચોપડા પૂજન પણ છે આપણા ઓસવાલ સેન્ટરમાં. તો એ 5 વાગે પહેલાં જમવાનું ને 7 વાગે ચોપડા પૂજન. એનું રજીસ્ટ્રેશન કરાવવાનું છે. જેને આવવું હોય એ લોકો નામ લખાવી દેજો. અને ન્યૂ યરનું તો બધા માટે ઓપન છે. બધું દર્શન વિધિ પૂજા થઈ જશે. પછી 10 વાગ્યા પછી બધા માટે સરસ મજાનો ચાય નાસ્તો અને બધી વ્યવસ્થા રાખી છે આખા દિવસ માટે 10 થી 3. અને 10 વાગ્યાથી દરેક કલાકે દેરાસરમાં ન્યૂ યરના દિવસે આરતી થશે. જેટલા આવશે એટલા બધાને દરેક કલાકે એવરી વર્ષે આરતી કરવામાં આવશે. તો આખો પ્રોગ્રામ આપણો દિવાળીનો છે. Thank you, Jayeshbhai. So what Jayeshbhai has explained is just like we light diyas during Diwali, we become pure. We get rid of wrong knowledge, wrong faith. We become charitable, and we have to be friendly with all living beings. Now, Jayeshbhai has also explained everything that's going to happen in Oshwa Center, from Diwali, Chopra Pujan, and on the 2nd of November, there's a raffle for everyone who comes to Oshwa Center, the Derasar at Oshwa Center. They're going to draw a name, and whoever's name is drawn is going to open the doors of the Derasar. Food and drinks will be served, so everyone is welcome to Oshwa Center. Diwali
New Year and on the 2nd of November. યસ રાઈટ. Yeah, એન્ડ 2nd of November જે ડ્રો છે એ સવારના 6 વાગે છે, 6 o'clock in the morning. in the morning. ઓકે. અને ઓકે, ખૂબ મને લાગે છે કે આપણો ટાઈમ પણ થવા આવ્યો છે, એટલે હવે કોઈને કોઈ પણ ક્વેશ્ચન્સ હોય તો આપણે પૂછી લઈએ કે કંઈ પૂછવું છે, અને અધરવાઇઝ આપણે લાસ્ટ થોડાક આપણે દર્શન કરવાના છે પાવાપુરીના સ્ક્રીન ઉપર, એ કરાવશું. કોઈને કાંઈ ક્વેશ્ચન્સ છે, કોઈને કાંઈ પૂછવું છે? અને આઈ થિંક કે બધાને ક્લિયર થયું હશે કે દિવાળીનું શું ઇમ્પોર્ટન્સ છે જૈન ધર્મમાં. મને કઈ questions આવ્યા નથી. If anyone's got any questions, please unmute yourself and ask. Pratipa Ben, you're on mute. You're on mute. હા, તમારો અવાજ નથી આવતો. હા, અનમ્યુટ નતું થતું. હવે જયેશભાઈ પ્રણામ. પ્રણામ. મને એમ થયું કે તમે થોડુંક આ ગણધરનું મહત્વ કયો ને તો જરાક વધારે ખ્યાલ આવશે કે કેટલા ગણધર હતા એમના મહાવીર સ્વામીના, ને બધી જે મહાવીર સ્વામીની જે વાણી કે જે ઉપદેશ હતું એ લોકોએ ઝીલી લીધો તો બધો, અને એ લોકોની યાદશક્તિ એવી હતી કે વર્ડ ટુ વર્ડ ઝીલે, એ બધું કહેશો તો આઈ થિંક બધાને ઘણું નોલેજ. ઓકે. જ્યારે ભગવાન મહાવીર સ્વામીને કેવલ જ્ઞાન થયું, એના નેક્સ્ટ ડેના ભગવાને સંઘની સ્થાપના કરી. અને ફર્સ્ટ સંઘ એટલે કે જેમાં સાધુ હોય, સાધ્વીજી હોય, શ્રાવક હોય, એટલે આપણા જેવા બધા ને શ્રાવિકા, લેડીઝમાં શ્રાવિકા હોય, તો ચતુર્વિધ સંઘ કહેવાય. એમાં ફર્સ્ટ જેમને દીક્ષા આપી એવા ટોટલ 11 બ્રાહ્મણો હતા, અને 11 મોટા પંડિત હતા. અને એ ભગવાનના ફર્સ્ટ 11 ડિસાઇપલ કે જેને 11 ગણધર કહેવામાં આવે છે. એમની પાસે ખૂબ નોલેજ હતું, જ્ઞાન હતું, પણ ભગવાન પાસે આવીને દીક્ષા લે છે, અને ભગવાન એમના માથા ઉપર વાસક્ષેપ મૂકે છે, અને ભગવાન ઓનલી 3 શબ્દ બોલે છે, ઉપનેઈવા, વિગ્મેઈવા અને ધુવેઈવા. આ 3 વર્ડ્સ, એનો ડિટેલ્સ અત્યારે હું નથી કરતો, પણ આ 3 શબ્દમાંથી એમનામાં એટલું બધું જ્ઞાન આવી જાય છે, નોલેજ આવી જાય છે. એમાંથી તેઓ આખી શાદવાદ કે આખું એમને જે ગણધરો બધા જે જ્ઞાન જે પ્રાપ્ત કરે છે એ આખું એમને પ્રાપ્ત કર્યું. જે આપણા સ્ક્રિપ્ચર્સની અંદર બધું આવે છે એ બધું જ્ઞાન એમને ભગવાને વાસક્ષેપ મૂક્યો, અને બધું જ એમને એ ખ્યાલ આવવા માંડ્યો. એટલે એ જ્ઞાનથી પછી એમને ખૂબ ભગવાનનું શાસન અને ધર્મની વાતો અનેકને કરી, અને અનેક લોકો સુધી ધર્મની પ્રભાવના કરી ગણધર ભગવંતોએ. અને પછી એમના અંડરમાં પણ એમના કેટલા બધા શિષ્યો હોય, એક ગણધરના 500 શિષ્ય લગભગ હતા, ઘણાના તો આવા ટોટલ 11 ગણધર હતા. એમના 4400 એમના શિષ્યો હતા, અને બધાને ખૂબ જ્ઞાન આપ્યું ભગવાન મોક્ષે ગયા પછી પણ. અને ઘણા ગણધર તો ભગવાનની હાજરીમાં મોક્ષ પામ્યા. અમુક ગણધર હતા કે ભગવાન મોક્ષે ગયા પછી એમનો મોક્ષ થયો. તો એમાં ગૌતમ સ્વામી જે ફર્સ્ટ ગણધર હતા, અને ભગવાને એમનો જે શાસન એટલે કે પાઠ આપી એ સુધર્મા સ્વામી 5મા ગણધરને આપી. દ્વાદશાંગીની બધા ગણધરોએ રચના કરી, 12 અંગ આપણા કહેવાય છે, એની રચના કરી હતી, જે બધા સ્ક્રિપ્ચર્સ આગમો કહીએ છીએ તેને. એટલે સુધર્મા સ્વામીને આપી કારણ કે એમનું આયુષ્ય બધેથી વધારે લાંબુ હતું. વધારે લાંબુ હતું. હા હા, બરાબર છે. તો એટલે એમને ગણધર કહેવાય કે પહેલા એકદમ નજીકની પાઠ અને આગળ ભગવાનનું શાસન ઘણું આગળ વધારવા વાળા હતા. એટલે એવા 11 ટોટલ ભગવાન મહાવીર સ્વામીના ગણધરો હતા. બરાબર. અને જે પર્યુષણના પ્રવચનમાં એમને આપણે યાદ કરીએ છીએ, એમનો લાઈફની બધી વાતો આવે છે. એટલે અત્યારે ડિટેલ્સમાં નથી, પણ કોક વાર આપણે એની વાતો વધારે કરવી હશે તો બીજા કોઈ સ્વાધ્યાયમાં લઈશું. થેન્ક યુ. જયેશભાઈ, મારા પાસે એક ક્વેશ્ચન છે. આપણે કાળી ચૌદસના નિવેદ કરે, હા, પણ એ અટેચમેન્ટ ના થાય નિવેદ કે
એટલે જૈન ધર્મ પ્રમાણે આમ તો ભગવાન વિતરાગ કે તીર્થંકરને જે માનતા હોય એને કંઈ જરૂર નથી હોતી કંઈ કરવાની, એને તો આરાધના જ કરવાની છે. પણ ફેમિલી વાઇઝ ઘણા લોકોનામાં કંઈ ખાતા હોય નિવેદ તો એ લોકો એ પ્રમાણે એમના પેરેન્ટ્સ ગ્રાન્ડ પેરેન્ટ્સ બધું કરતા હોય એટલે એ સાચવવા પૂરતું કરવું પડે તો એ કરવું પડે, કરતા હોય તો કરે છે, એમાં આપણે કોઈને રોકી ના શકીએ. પણ રિયલી અંદરમાં ભાવ તો એક જ કરવાનો છે કે મારે તો બસ વધારે વધારે સ્પિરિચ્યુઅલ મારું અપલિફ્ટમેન્ટ થાય તેના માટે હું ખૂબ અરિહંત ભગવાનની ભક્તિ, ભગવાને જે મોક્ષ મેળવ્યો એટલે મારા માઇન્ડને હું સારું રાખું તો મારું પણ બધું સારું જ થાય એ ભાવ કરવાનો. Thank you. છેલ્લો પ્રશ્ન હતો કે આપણે કીધું જાપ કલાકનું કરવાનું, એ ડિટેલ્સ આવશે વોટ્સએપ એ ગ્રુપમાં? ડિટેલ્સ વોટ્સએપમાં પણ મૂકી છે અને વેબસાઇટમાં મેં બી મૂકી દીધી છે અને આઈ થિંક એરિયામાં પણ બધાને કીધું છે તમે લિસ્ટ બનાવજો અને નામ મોકલજો એટલે જેને જેને પણ કરવાના ઈચ્છા હોય તો પોતાના નામ સંદીપભાઈને પહોંચાડી દે કે મને કે તને પહોંચાડી દે તો આપણે લિસ્ટમાં નામ લખી દઈશું અને એમનું જે કલાક છે એ કલાકે જાપ કરે અને હું આપણું પાઠશાલા વોટ્સએપ ગ્રુપ છે એમાં તો હું મેસેજમાં પાછો રિપીટ મોકલી દઈશ શું જાપ કરવાનો છે બધું. હા, કેમ કે મેં જોયું નથી હજી ગ્રુપ્સમાં. હા, ઓકે. ને એ સવારથી હશે કે સવારથી સવારના અર્લી મોર્નિંગ 6 વાગ્યાથી સ્ટાર્ટ થશે 30th અને પૂરા 31st રાતના 12 વાગ્યા સુધી ચાલશે. 12 વાગ્યા પછી આપણું સાથે યુટ્યુબમાં થશે બધા સાથે તો કન્ટિન્યુઅસ. પણ તમે જે પણ હવર્સ લખાવે એને એ ટાઈમે 1 કલાક 2 દિવસ કરવાનો, જે ટાઈમ લખાવ્યો એ ટાઈમ. ઓકે, 1 કલાક 1 કલાક 2 દિવસ. Thank you. ઓકે. એટલે જયેશભાઈ પ્રાઇવેટલી કરવાનું કે હા, પોતાના ઘરે પોતાના ટાઈમે જે ટાઈમ લખાવ્યો પોતાની જ્યાં હોય ત્યાં પોતાની રીતે 1 કલાક કરી લે. હા, ઓકે. એટલે આપણે ચેઇન રાખી છે સાંકડી જાપ. ઓકે, કન્ટિન્યુઅસ ચાલે. હવે આપણે પાવાપુરીના જે દર્શન તીર્થના છે ને ફોટા બધા આપણે સેજ બતાવીએ એટલે કોઈને ખ્યાલ આવે ભગવાન મહાવીર સ્વામી છેલ્લે ટાઈમ કઈ જગ્યામાં હતા. ફોટામાં તમને દેખાય છે પાવાપુરીમાં ભગવાન ઉપર સ્લાઇડ શો કરો. હા, ઓકે. ઓકે, દેખાય છે બધાને ખ્યાલ આવે છે સ્ક્રીન ઉપર દર્શન થતા હશે. ઉપર દેરાસર દેખાય છે ભગવાન મહાવીર સ્વામી લાસ્ટ જ્યાં ચોમાસું હતા પાવાપુરીમાં જે જગ્યામાં એ જગ્યામાં અત્યારે દેરાસર બનાવ્યું છે. ત્યાં ભગવાન મહાવીર સ્વામી અને એમની પ્રતિમા એમના ચરણ પાદુકા એટલે કે ફૂટપ્રિન્ટ ત્યાં રાખેલા છે અને બહુ સરસ આગળ બાગ ગાર્ડન જેવું છે અને ફાઇન દેરાસર ત્યાં છે જે ગાંવ મંદિર પણ કહેવામાં આવે છે. અને નીચે જોઈએ છે એ પાવાપુરીમાં ભગવાન જ્યાં મોક્ષે ગયા છે નીચે એ દેરાસર છે સાવ નીચે. So in this picture, we see Pawapuri Gam. This is where Mahavir Bhagwan Swami had his last Chomasu. And Mahavir Bhagwan Swami's Murti and his footprints are in this mandir. There, so sorry. છેક નીચે છે ને એ અલગ જગ્યામાં છે એટલે પાવાપુરીમાં છે જલ મંદિરનું દેરાસર છે જ્યાં ભગવાનનો લાસ્ટ જે નિર્વાણ થયું ને પછી એમનો અગ્નિદાહ જે અપાયો અને ત્યાં જે મંદિર છે એ પાવાપુરીનું જલ મંદિરનું મંદિર છે. હા, એ પછી બીજું પિક્ચર આવશે એમાં તમને ક્લિયર દેખાશે. નેક્સ્ટ આપણે કરીશું. ભગવાન મહાવીર સ્વામીએ લાસ્ટ દેશના આપી સમવસરણ રચાયું અને જે જગ્યામાં એ પાવાપુરીની અંદર અહીંયા જે આ સમવસરણ છે તો એ બનાવ્યું છે ને ત્યાં જ ભગવાને એ જગ્યામાં ભગવાન છેલ્લે એમનું સમવસરણ રચાયું હતું અને છેલ્લા 2 દિવસ ભગવાને ઉપદેશ આપ્યો. સરમન સેરેમની અહીંયા થઈ હતી. હા. So in this picture, we see where Mahavir Bhagwan Swami had his sermons during the last 48 hours before Nirvana.
આજ જે સમવસરનો જે આપણે દર્શન કરીએ એની બાજુમાં જ પાછળ એક આ નાનો કૂવો છે, જે પ્રાચીન કૂવો લખ્યું છે, અને ત્યાં પાણી અંદર હોતું. દર ભગવાનનો મોક્ષનો દિવસ આવે દિવાળીનો, ત્યારે ગામના લોકો આ પાણીમાંથી પાણી કાઢી અને એ કોડિયામાં એ પાણી મૂકી વાટ મૂકીને દીવા પ્રગટાવતા હતા. એટલે આ પાણીમાં પણ કેટલું બધું શક્તિ હતી કે એમાંથી દીવા ત્યારે પ્રગટાવવામાં આવતા. દિવાળીના દિવસે જ આ પાણી ઘી જેવું બની જતું અને એમાંથી દીવા પ્રગટાવતા હતા. તે આ કૂવો છે. પ્લસ આ કૂવામાં ભગવાન મહાવીર સ્વામી મોક્ષે ગયા પછી એમના એક ફૂટપ્રિન્ટ હતા, ત્યાં એમના ભાઈએ ભરાવ્યા હતા, જે ત્યાંના છોકરાઓ રમવા આવે રમતમાં ને રમતમાં એ ભગવાનના પગલા હતા ને એ પાણીમાં નાખી દેતા હતા. જ્યારે પાણીમાં નાખીને જાય ને પછી બીજે દિવસે એ જગ્યા પર એ પગલા આવી જતા હતા. તો એવો આ કૂવો મિરેકલ કૂવો કે પ્રાચીન કૂવો છે. હા દર્શના. Thank you. So in this picture, we see a fountain on the day of Diwali. Divas are lit automatically. Like the water turns into ghee so that divas can be lit. But also on the day of Diwali, people come and put Mari Bhagwan's footprints into the fountain. The day after Diwali, the footprints come out automatically. It's a not day miracle. after Diwali, પણ every time એ છોકરાઓ ત્યારે નાખતા હતા દિવાળી વગર પણ એ ફૂટપ્રિન્ટ પાછા આવી જતા હતા. It's a miracle fountain. Yes. Next. આ છે ગાવ મંદિર, જે હમણાં પેલું પિક્ચરમાં હતું એ જ, અને બહુ જ સરસ ભગવાનની અંદર પ્રતિમા છે, પ્લસ ભગવાનના ફૂટપ્રિન્ટ્સ બધા અંદર છે, જે ભગવાન મહાવીર સ્વામીના ભાઈ હતા નંદીવર્ધન, તેમને આ ભરાવ્યા હતા, એ આની અંદર છે. અને ગાવ મંદિર જ્યાં ભગવાન ચોમાસુર્યા હતા. So this is the same as the first picture that we saw, Gam Mandir. It's got a really nice murti of Mari Bhagwan Swami. આ છે ભગવાન મહાવીરનું લાસ્ટ, એમનું જ્યારે બોડીનું ક્રિમિશન કરવામાં આવ્યું, અગ્નિ દાહ દેવામાં આવ્યો, તે જગ્યા છે જલ મંદિર, જ્યાં આખું મોટું લેક છે ને વચ્ચે મંદિર છે, એટલે જલ મંદિર એને કહેવામાં આવે છે. પાવાપુરીનું આ મંદિર છે, અને એમાં ભગવાન મહાવીર સ્વામી જ્યારે રિયલ હતા ત્યારે પાણી નહોતું. જલ મંદિર ભગવાન મોક્ષે ગયા પછી બન્યું છે, કારણ કે બન્યું કે ત્યાં એમનો જે એમની બોડીનું ક્રિમેશન થયું પછીથી એમ કહેવાય કે મોટા મહાપુરુષ હતા, એટલે જે બધી એશિસ હતી, રાખ હતી, એ લોકો ત્યાંથી લેવા માંડ્યા. બધી રાખ લઈ ગયા, પ્લસ એટલા બધા માણસો આવવા માંડ્યા, દર્શન કરવા માંડ્યા કે રાખ તો લઈ ગયા પણ ત્યાં બધી માટી હતી ને એ પણ લેવા માંડ્યા, અને આખી માટી ખોદી ખોદીને આજુબાજુથી બધેથી લેવા માંડ્યા. એટલે જે મોટું આખો એક મોટી જગ્યા બની ગઈ, કૂવો ખાડો થઈ ગયો, જ્યાં આગળ વચ્ચે ભગવાન મહાવીર સ્વામીના ફૂટપ્રિન્ટ રખાયા, અને જે બધો ખાડો થઈ ગયો તો ત્યાં પાણી ભરાઈ ગયું, એટલે કે એ લેક જેવું બની ગયું. એટલે આ જલ મંદિર આખું રેડી થઈ ગયું આ રીતે. પણ જે જલ મંદિર છે ત્યાં આગળ અત્યારે ભગવાનના ફૂટપ્રિન્ટ છે અંદર મંદિરની અંદર, તે હમણાં આપણે દર્શન કરીશું. In this picture, we see Jal Mandir. It's where Mari Bhagwan's cremation took place. There was no water in this area, but when Mari Bhagwan Swami was cremated, people came to take all his ashes. When there were no ashes, people took soil. And when there was nothing left, water began to build up. Within the Jal Mandir, there is Mari Bhagwan's footprints. Yes. Could pictures પાછું repeat.
એના પછી ભગવાનના આ જલ મંદિરમાં રિયલ જે જગ્યા છે, ભગવાનને જે લાસ્ટ એમની બોડી રાખી હતી એ જગ્યા ઉપર અત્યારે ભગવાનના પગલાં છે, ફૂટપ્રિન્ટ છે, એની ઉપર છત્ર છે, પાછળ બધું ગોલ્ડ પ્લેટેડ બધું કાર્વિંગ કરેલું છે. પણ આ જે જગ્યામાં એટલી બધી અંદર આપણે બેસીએ તો વી આર અનુભવ થાય આપણને કે રિયલ આ જગ્યા એકદમ કેટલી બધી એનર્જેટિક છે. અને એ જગ્યા ઉપર જ્યારે પણ દિવાળી આવે અને દિવાળીમાં ભગવાન જ્યારે રાત્રે મોક્ષે જાય છે ત્યારે એ ટાઈમે જે ઉપરનું છત્ર છે ઓટોમેટિક હલે છે. તો એવું ખૂબ પ્રભાવક આ જગ્યા છે. અને જો તમે આ બધું દર્શન કર્યું તો તમને મન કદાચ ન ગયા હોય ને તો ભાવ રાખજો કે આ જોયા પછી કે આપણને આવી ખૂબ સરસ પાવન ભૂમિ છે, પવિત્ર જગ્યા છે કે લાઈફમાં એક વખત તો આ જગ્યા ઉપર યાત્રા કરવા, દર્શન કરવા આપણે જઈએ જ. એવી સરસ જગ્યાને જોયા પછી તમને મન તો થઈ જ ગયું હશે અને ગયા હશો તો પાછું યાદ આવી ગયું હશે આ બધી જગ્યા તમને. તો એવી સરસ આ જગ્યા છે. અને દિવાળીના રાત્રે બધા માણસો આખા જલમંદિરના અંદરના ભાગમાં, બહારના ભાગમાં બધી જગ્યાએ હજારો માણસો ત્યાં બેઠા હોય અને દિવાળીની પૂરી નાઇટ આખી રાત અહીંયા જાગે અને ભગવાન મહાવીર સ્વામીની આરાધના, ભક્તિ, જાપ કરે અને અર્લી મોર્નિંગ ત્યાં બધા લાડુ ચડાવે છે. જે આપણે ત્યાં ના જઈ શકીએ તો આપણે ઘરે બેઠા આરાધના કરીએ અને ન્યૂ યરના વહેલી સવારે આપણે દેરાસર ખુલશે ત્યારે મોટો લાડુ ભગવાન મહાવીર સ્વામી સામે નૈવેદ્ય અર્પણ કરશું. So this is the inside of the Jal Mandir. It's where Bhagwan Mahavir's footprints are kept or created by his brother. On the day of Diwali, there's a chhatra which moves. Thousands of people come. ભગવાન મોક્ષે ગયા ને તે ટાઈમે, નોટ આખા દિવસે, પણ જ્યારે ભગવાનનો મોક્ષ થયો ને દિવાળીના એ જ ટાઈમ ઓનલી. Okay, so only during the time that Mahavir Bhagwan went to Moksha. Or no, sorry, Nirvan. Nirvan, yes. Nirvan and Moksha, both is same meanings. And thousands of people come here on the day of Diwali, on the evening of Diwali, stay up all night and do japs. Fine. અને આ ભગવાનના પગલા છે, આપણે દર્શન કરીએ છીએ. રિયલ જ્યાં ભગવાન મોક્ષે ગયા હતા ત્યાંના પગલાનો આ ફૂટપ્રિન્ટનો ફોટો છે. નમો જીનાનમ, નમો જીનાનમ. મહાવીર સ્વામી ભગવાન કી જય. નમો જીનાનમ. અંદર મિડલમાં ભગવાન મહાવીર સ્વામીના પગલા છે અને આપણી લેફ્ટ સાઈડમાં જોઈએ તો ત્યાં ગૌતમ સ્વામી છે અને આપણી રાઈટ સાઈડમાં સુધર્મ સ્વામી. ભગવાનના બંને જે મેઇન જે ગણધરો 11 ગણધરમાંથી 2 ગણધર ભગવંતના ત્યાં પગલા પણ છે. So this is where we see Mahavir Bhagwan Swami's footprints. We also see the footprints of Gautam Swami and Sudharma Swami. જયેશભાઈ, તમે કીધું હતું કે ગુરુ મહારાજ ના એ છે. હા, બાર બીજો કોઈ ફોટો છે આની અંદર? હવે આ નેક્સ્ટ સ્લાઇડ છે આપણી પાસે. હા, આ જ છે. હા, ઓકે, આ નેક્સ્ટ સ્લાઇડ છે ને, એમાં 4 બાજુ 4 ડેરી છે. ત્યાં એ બહારની સાઈડમાં ડેરી છે જલ મંદિરમાં. તો એમાં ગૌતમ સ્વામીને 11 ગણધર કીધા ને, એમની એક ડેરી છે, ત્યાં પગલા છે. બીજા છે ગુરુ મહારાજ, 2 સાઈડમાં ગુરુ મહારાજના પગલા છે અને બીજી એક સાઈડમાં 16 સતીના પગલા છે. એટલે 4 ડેરી, વચ્ચે મિડલમાં ભગવાન મહાવીર સ્વામીનું જે છે તે મંદિર અને બાકીના કોર્નરના 4 સાઈડમાં બારે આ રીતે મંદિર છે, ડેરી છે. So in this picture we see the footprints of not just Mahavir Bhagwan Swami but the 11 disciples, 16 satis who are devotees, and Guru Maharaj on either side. બરાબર છે. ઓકે,
તો આઈ થિંક પાવાપુરીનો પિક્ચર માઇન્ડમાં તમે જોયું, દર્શન કર્યા, અને ભાવ કરજો કે આ દિવાળી આપણે ત્યાં તો નહીં પહોંચી શકીએ, પણ આપણા દેરાસરે આવી, જ્યાં પણ તમે નજીકમાં હોય ત્યાં આવી, અથવા તો ઘરે બેઠા પણ ભગવાન મહાવીર સ્વામીની ખૂબ આરાધના કરજો. બધાની દિવાળી ખૂબ સરસ જાય અને ખૂબ સરસ રીતે બધાની આરાધના, ભક્તિ દરેકના ઘરની અંદર ભગવાનના અને આપણા ગુરુ ગૌતમ સ્વામીના ખૂબ ખૂબ બ્લેસિંગ્સના આશીર્વાદ રહે તેવી જ શુભભાવના. જય જિનેન્દ્ર. Thank you, Jayesh Bhai. If anyone's got any questions for Jayesh Bhai, please do ask. તમને time છે ને? યા ઓકે, મને વાંધો નથી. કોઈના આવ્યા નથી એટલે લાસ્ટલી એક જ વસ્તુ છે કે આ દિવાળી એ 2550 એટલે કે 2550મું વર્ષ ભગવાન મહાવીર સ્વામીને મોક્ષે ગયા એના પૂરા થશે, અને દિવાળી પછી 2551 વીર સંવત સ્ટાર્ટ થશે. ઓકે, તો 2550 વર્ષ થાય છે એટલે આપણે ઓસવાલ એસોસિએશન તરફથી આપણે 25 પાઉન્ડ અને 50 પેનીસ એટલે 25 પાઉન્ડ્સ અને 50 પેન્સ આપણે એક પ્લેજ કરીએ છીએ, એટલે કે આપણે ડોનેશન્સ લઈએ છીએ જે જીવદયા અને અનુકંપા, ગરીબોને કંઈક જમવાનું આપી શકીએ, અને ગાયો છે કે બધા પશુ પ્રાણીઓ છે એને પણ આપણે એનો સેવા કરી શકીએ, તેના માટે આ પૈસા યુઝ થશે ચેરિટીમાં. તો કોઈને પણ ડોનેટ કરવા હોય તો તમે ઓફિસમાં જણાવી શકો છો. So Jayesh Bhai has just explained that we're going to be ending the year 2550, and we'll be starting the new year in 2551. We are collecting donations to help. તમે ક્યાં કીધું? Sorry. જીવદયા જીવદયા એન્ડ અનુકંપા મીન્સ કે ગરીબો હોય કે હોમલેસ પીપલ હોય તેના યુઝ માટે આપણે, and it's £25.50 yeah as a donation. યસ, લોટ ઓફ પીપલે ડોનેટ કર્યા છે, અને એ દિવાળીમાં જ આપણે એ બધું કામ, દિવાળીની આસપાસમાં આપણું એ કામ બધું ચેરિટીનું કરવાના છે. એટલે જેને પણ મન થાય તો એ ઓફિસમાં પોતાનું નામ જણાવી શકે. અને બસ લાસ્ટલી કે મેં વીર સંવતની વાત કરી 2550, તો આપણે ત્યાં હિન્દુ કેલેન્ડર્સમાં આ યર્સ 2080 ચાલી રહ્યું છે, અને દિવાળી પૂરી થશે એટલે 2081 સ્ટાર્ટ થશે. તો વિક્રમ સંવત એને કહીએ છીએ. આઈ થિંક હું ગુજરાતીમાં નથી કહેતો, ઇંગ્લિશમાં જ દર્શના એનો મિનિંગ કહી દેશે, પછી આપણે સર્વમંગલ કરશું, પૂર્ણ કરશું. Thank you. So in the Jain calendar, we're going to be starting the year 2551. But in the Hindu calendar, we're going to be starting the year 2081. The reason behind the Vikram somewhat was there was a Raja who came, who was around 470 years after Mahavir Bhagwan Swami, and he saw sadness and in people, and he didn't like that. He saw people had debts, and he asked he cleared the debts of other people, which is also why we celebrate Jobra Pujan as well, so that we can have a clear book in the new year. Jayesh Bhai. Yeah, okay. Sorry. ના ફાઇન. એટલે ચોપડા પૂજન કરીએ છીએ તો રાજાના મનમાં થયું કે બધા કેમ દુઃખી છે, તો દેવું થઈ ગયું હતું, બધાને પૈસા બધાને આપવાના હતા, તો રાજાએ બધાના પૈસા પે કરી દીધા, અને બધાના બુકના એકાઉન્ટ્સ હતા એ ક્લિયર કરાવ્યા. એમને કીધું આ ક્લોઝ ધીસ બુક્સ એન્ડ ક્લોઝ ધીસ એકાઉન્ટ્સ એન્ડ સ્ટાર્ટ ન્યૂ એકાઉન્ટ્સ બુક્સ.
એન્ડ ધેન આફ્ટર નવી એકાઉન્ટ્સ બુક સ્ટાર્ટ થઈ અને બધાએ એની પૂજા કરી અને પછી ન્યૂ એકાઉન્ટ્સ બુક સ્ટાર્ટ કરી. ઓકે, થેન્ક યુ. ચોપડા પૂજનમાં. અને બસ આ રીતે આપણું દિવાળીનો મહિમા છે. અને દિવાળી બધાની ખૂબ જ સરસ બને એવી શુભેચ્છા. સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણમ જૈનમ જયતિ શાસનમ. મહાવીર સ્વામી ભગવાન કી જય. ગુરુ ગૌતમ સ્વામી ભગવાન કી જય. થેન્ક યુ જયેશભાઈ, તમારા ટાઈમ માટે આજે બધાને મારા તરફથી શીખવાનું ઘણું મળ્યું. ના ના, ખૂબ સરસ. હું આશા રાખું કે બધા સાંભળતા હશે લોકોને પણ થોડું ઘણું જાણવાનું મળ્યું હશે અને બધાને મજા આવી હશે. યસ, Definitely. Thank you. Thank you, Jeshbhai. Thank you, sir. Thank you. થેન્ક યુ બધાને.